શકતું નથી। બરવાડાના શ્રેષ્ઠ શિક્ષક બલદેવપરીએ શિક્ષણમાં ડિજિટલાઇઝેશન તરફ નવી હામ ભણી છે। એવોર્ડ વિજેતા શિક્ષક બલદેવપરીએ શિક્ષકો માટે એક દિવસીય વર્કશોપનું આયોજન કર્યું હતું, જેમાં 50થી વધુ શિક્ષકોને ડિજિટલ શિક્ષણ અંગે બલદેવપરીએ માર્ગદર્શન આપ્યું હતું। તેઓએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને મોબાઈલના માધ્યમથી શિક્ષણ સંબંધી માહિતી મળે તેવા હેતુથી વર્કશોપ યોજાયો હતો। डिजिटल शिक्षक थकी डिजिटल इंडिया परिकल्पना अनुसंधाने अमे शिक्षण में डिजिटलाइजेशन एक कदम એટલે કે આવો ડિજિટલ સાક્ષર બનીએ એ કાર્યક્રમ યોજો છે। એમની અંદર અમે 50 શિક્ષકોની લિમિટેશન રાખેલી હતી। આ બધા શિક્ષકો છે એ પોતાનું ટાઈમ, ટિકિટ અને ટિફિન લઈને આવ્યા છે। એટલે ખાસ કરીને લોકવિજ્ઞાન કેન્દ્રના સહયોગથી આ કાર્યક્રમ થયો, જેમાં પ્રતાપભાઈ ઓરાએ આ શિક્ષક મિત્રોનું જમણવાની એક વિશેષ વ્યવસ્થા કરી છે। એમાં શિક્ષકોને ખાસ કરીને બ્લોગ કેમ બનાવવો, યુટ્યુબ ચેનલ કેમ બનાવવી, મોબાઈલ એપ્લિકેશન વિશેષ જે શિક્ષણમાં ઉપયોગી છે એનો ઉપયોગ કેમ કરવો, અને એ ઉપરાંત ખાસ કરીને જીઓજીબ્રા જે છે એના અનુસંધાને અને ઓનલાઈન અને ઓફલાઈન કીજ H5P કેવી રીતે યુઝ કરી શકાય એના માટે અમારા ચંદનભાઈ રાઠોડ, પૂરણભાઈ ગોંડલિયા અને મારો પુત્ર જનાર્દન પરી આ બધા એક્સપર્ટ તરીકે અમે અહીંયા વર્ક કરી રહ્યા છે। અને ખાસ કરીને અમારા ધામેલિયા સાહેબ છે અહીંયા આ સંકલન કરેલું છે। તો આ અનુસંધાને અમે આજે એક વર્કશોપ યોજ્યો છે, જેમાં અત્યારે 55 થી 60 શિક્ષકો હાજર છે। 50ને લાવવાના હતા, પણ અમારે રાત્રે ખાસ કરીને અમારું રજિસ્ટ્રેશન પણ બંધ કરવું પડ્યું હતું। તો આવા અમારો આ 25મો વર્કશોપ છે। આવા વર્કશોપ અમે કરીને શિક્ષકોને અમને જે આવડે છે તે શીખવવાનો અમે પ્રામાણિક પ્રયત્ન કર્યો છે, અને તે પોતાના શિક્ષણ કાર્યમાં, પોતાના ક્લાસમાં, પોતાના બાળકો સાથે રજૂ કરે એવી અપેક્ષા સાથે આ અમે કાર્યક્રમ યોજ્યો છે। તો એ સરસ રીતે શિક્ષકો શીખી રહ્યા છે। આભાર। આ સેમિનાર ખૂબ જ ઉપયોગી લાગે છે અમને, કે આમાં ઘણી અત્યારે મોબાઈલ એપ્લિકેશન પણ એટલી બતાવી કે જેના દ્વારા અમે સ્ટુડન્ટ્સને વધારે વ્યવસ્થિત શીખવી શકશું। અને આજે પેરેન્ટ્સની એક કમ્પ્લેન્ટ બધાની હોય છે કે બાળક મોબાઈલમાં ગેમ રમે છે, અને ફરજિયાત મોબાઈલ અત્યારે બાળકોને આપવો પણ પડે છે। પણ હવે આ એપ્લિકેશનમાં પેરેન્ટ્સને કહેશું કે તમે આ એપ્લિકેશનને અપલોડ કરો, જેથી કરીને બાળકો એના પ્રત્યે આગળ વધે અને એનું મેથ્સ પાવરફુલ થાય, કે સાયન્સ પાવરફુલ થાય, અને જેના થકીને નોલેજ વધારેમાં વધારે મળે। આ